જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં અને ટેલિગ્રામમાં જોઈન ન થયો તો ટેલિગ્રામમાં પણ જોઈન થઈ ગયો। તેમાં વધુમાં વધુ મટીરિયલ મળી રહેશે। અચ્છા, हमको सिखा रही है। અને મટીરિયલ ડાઉનલોડ કરવામાં કોઈ પ્રોબ્લેમ આવે તો ડિસ્ક્રિપ્શનમાં મારા ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને મને મેસેજ કરી શકો છો। ये बड़ी अच्छी बात कही। અને વિડીયોને લાસ્ટ સુધી જોજો અને મિત્રો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો। તો વધુ ટાઈમ બગાડ્યા વગર ડેમો સ્ટેટસ વિડીયો જોઈ લો। अभी मजा आएगा ना। नहीं। चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया। म्यूजिक अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक। अच्छा, हमको सिखा रही है। ત્યાંથી તમારા મિત્રો સ્ક્રીન રેકોર્ડિંગ કરી લેવાનું છે।